કાપ છે કેવા કેવા તમે કોઈ આવો ને હવે નિકાલ કરી નાખી કેવો વડે મફત નો મગજમાં રહી છે કેવું હા મને કઈ જ છે તમારો ભાગ ખરો કે તમે ના તો મારી માથા હાથ ફેરવો એ મને ખૂબ છે તો મારી માં તો ગણું તો થોડું કસોડું થાય માવતર કમાવતર ન થાય તમે અમારી માથે હાથ ફેરવો એ મારી માથે બરોબર મારી માથે પણ આ એમ કરો ને તમે કેટલા દીકરા તમારે 3 દીકરા મને કોણ કહો 2 ના મારું નામ ન લીધું સૌથી મોટો દીકરો રહ્યો એનું તો મારું નામ ન લીધું 2 દીકરા આમ તો મારે 3 દીકરા પણ 2 દીકરા મારું નામ કેમ લીધું હું તમારો દીકરો નથી ગમે એવો સાધુ થઈ ગયો ભલે સંત તરીકે મને ભલે ગમે એટલા માનતા હું તારો દીકરો જ છું તારા પેટમાં જ અવતાર લીધો તું મારી માં જ છે મને કહે અમે તમે તમને માનતા નથી અમે એવી રીતે અમે તો તમને બીજી રીતે માનીએ છીએ ના એવું ન રાખશો તો તમારા મનમાં નહીં રાખવાનું કેવું અમારી માના વસ્તુમાં અવસર પછી રમાણે મને કાપ આપ્યો હાથમાં મારે શું કરવું છે બોલ તારા રૂપિયાના ત્યાં કરી દઉં આ કરી દઉં તારા રૂપિયા કેટલા આવે છે અને રૂપિયા જેટલા આવે એટલા બને છે એટલે કેટલું રૂપિયા આવે એક વખતે 1000 રૂપિયા આવતા હતા કેવા 1000 કે 1000 રૂપિયા એવું એટલે આવે છે મને કે એમ કરો ને આપણે બેનું છે ને એને બધાને આપી જો ને બેનોને બધાને બોલાવ્યા પછી બેન રૂપિયા બાકી દો તમારા હાથથી બધું આપી દો હું 2000 રૂપિયા બીજા નાખું છું એ તમારા હાથથી તમે આપો હવે બાજુ પતી ગયો હવે તમારે કઈ કાંઈ છે મને કહેવા મારે કાંઈ નહીં તમારું નામ જોયું છે આ માનવ વચમાં મારે કાંઈ નથી રહ્યું તમારું નામ લો ઠાકોરજીનું નામ લો તમારું નામ મારે બીજું કાંઈ જોયું હાલમાં એ માં છે કાંઈ નથી ઓમ હર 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 બૌદ્ધિક ભજન આવે એ બીજાને બોધ આપવા ભજન આવે બૌદ્ધિક ભજન પછી સદગુરુ મહારાજ પછી સમરણ ભજન સમરણ એનું જે કાંઈ મંત્ર દીક્ષા આપી હોય એનું સમરણ એ પણ ભજન કરે એ પણ અર્થ સાથે અર્ક અને એ ભજન છે ને પછી ભજ તજ ભજ 2 લખ્યું અને રજ આ ભજ તજ ને રજ તને કોણ સમજી શકે કે જે ભજનના ત્યાસી જેને ત્યાસી કહેવાય જેમ ફિલ્મની દુનિયા આની દુનિયા ગઝલની દુનિયા ગઝલ સાંભળવાની હોય ને જેને રૂચે અને ગમે એ પ્રમાણે દાખલ થાય બધા એમાં કોઈ જોડ્યું ફેર્યું હોય એને દાખલ થઈ જાય તો સંગીતમાં દાખલ થઈ જાય એમ ભજન છે એ સંતુ એવા ઓર્ડરલી માણસ કવિ લોકોના ભજન જે કવિ કહેવાય છે ચાલુ જમાના કવિ એને તો સાહિત્ય આપણે તો કહેવાય એને શું કહેવાય સાહિત્ય આ એ સાહિત્ય છે એવું સાહિત્ય એ સાહિત્ય કલાકાર કહેવાય ભજન કલાકાર નહીં ભજનને તો કલા નિધિ કહેવાય
નિધિનો ટાઇટલ આપે છે. નિધિ, કરુણાનિધિ. પ્રભુને નિધિથી જાય. ભજન છે એ નિધિનું સ્વરૂપ છે, નિજ સ્વરૂપ છે. ભજન સામાન્ય વસ્તુ છે. ભજન ગાઈ નાખવું એ સામાન્ય વસ્તુ. ભજન ગાવું આર્તના છે. ભજન આર્તનાદની અંદર જ ભજન વાણી નીકળે પરાની. આર્તનાદ બીજાને સમજાવવા કે સમજણ આપવા વાળું ભજન ગાવાની રીત ઓછી હોય છે, જે ગુરુના બંદા હોય છે. અને તે પોતે પોતાની મસ્તીમાં એ ગુણ ગાઈ નાખે, ભજન ગાઈ નાખે. એને મોજ માટે કેવા સંભળવા માટે નહીં. અમારે મજા આવી ગઈ તો વગાડવા માંડ્યો. અમને મજા આવે તો મજૂર વગાડવા માંડ્યો. તેથી કઈ ખોટ હતી કે ભજનના ત્યાસી અને ત્યાસીઓની ત્યાસ લાગેલો હોય એ જ ત્યાસી કહેવાય. ત્યાસ જેને લાગે નહીં ને એ ત્યાસી નથી. અને પાણીની પ્યાસી લાગી હોય, બહુ રણમાં નીકળી ગયો હોય ને પ્યાસ લાગી હોય ને પાણી ન મળતું હોય ને પ્યાસ લાગી હોય ને પછી પાણી મળી જાય તો એને થાય હા સરસ શીખડી એ પાણીનું પરબ બંધાવે. પ્યાસી હોય પાણીનું પરબ બંધાવે ને. ભૂખ લાગી હોય ને ગુસ્સો હોય, ટુકડો મળતો ન હોય સાહેબ, ચેઠીઓ હોય ને ગામ બહાર યોગ્ય હોય ને ટુકડો મળતો હોય, ભોજન ભૂખ લાગતી હોય બરોબર. એમાં એની કૃપા જયારે ઉતરે ટુકડો મળી જાય ત્યારે હા હવે ટુકડી 33 પોતાનું 32 નાડીને જે કાંઈ છે ને તૃપ્ત થઈ જાય. કેવું એ વખતે તો તૃપ્ત થઈ ગયું, પછી ભલે પોતે ખાલી થઈ જાય પણ એ વખતે તો તૃપ્ત થઈ ગયું. એટલે એ જેને ભૂખ લાગી છે ને એને જેને એ પ્યાસી જે થઈ જાય અને એ પ્યાસી ભોજન એને અનુક્ષેત્ર બાંધ્યો. કેવા અનુક્ષેત્ર બાંધ્યા કોને? એને અનુભવ થઈ ગયો છે. અનુભવ થઈ ગયો એને અનુભવ થઈ ગયો છે. એને એમાં ભજન વાણી જેને વેદના હોય ને એને ભજન કરે. વેદના, વિરહતા, ઝંખના અને ડંખના આ 4 વસ્તુ જેને હોય એને વાણી બનાવે. વાણી બનાવી સામાન્ય વસ્તુ વાણી બનાવી બહુ ઘણા કે ભાઈ વાણી બનાવવામાં શું હતું? અરે ભાઈ વાણી બનાવવા કારણે પણ શું લખતો ખરો કેવું? વાણીમાં ધર્મ છે ને ધર્મની અંદર મર્મ સમજાયેલો, માર્મિકતા પણ ધર્મની અંદર માર્મિકતા. વાણી તો અમારા જીવનમાં નહીં સાંભળી કેટલી છે તેના આપણે પણ માર્મિકતા વાળા છે. એમાં એ પાક સદગુરુનો બંધો હોય. ઘાયલ થયેલાની વાત કરી. કેવું આ ભજન છે ને ઘાયલ થયા લે, ઘાયલ થઈ ગયા હોય ને ગુરુનો બંધો હોય, ગુરુ મુખ્ય હોય એની વાત છે. ગુરુ કર્યા હોય હાલો દાખલ કરે, ચાલો આપણે એક વાત કરી નાનકડી. ગુરુ કર્યા પણ એને માન્યતા ન થઈ હોય તો તો પતી ગઈ વાત નહીં. ગુરુ કર્યા છે પણ માન્યતા નો આવી, નિષ્ઠા નો આવી, નક્કી ન થયું. હવે એમ થયું એને એમ થાય કે આ ગુરુ કર્યા ને હવે આપણે નથી ગમતા તો હવે બીજે જઈ કેવા અદલા બદલી કરી નથી કેવી મને સરસ લાગે પણ ત્યાં બીજે ગયા સમજો ધનજી ભગત બીજે ગયા દાખલા તરીકે વાત બીજે ગયા 2 હાથ વાળો મળવાનો કે 3 હાથ વાળો 2 હાથ વાળો તો મળવાનો ન્યાય
બે હાથ વાળા વળવાનું છે ન્યાય કદાચ ફેલ જોય તો ત્રીજા આગળ ગોતવા જાય. ગુરુ વસ્તુમાં, ગુરુ વચનમાં, ગુરુ નામમાં ફેરફાર નથી, પણ આપણી પ્રક્રિયામાં ફેરફાર. આપણી પ્રક્રિયામાં ફેરફાર જયારે થવા મળે, પ્રક્રિયામાં ફેરફાર ન થાય. સાંગોપાંગ સુધી એનું કર્તવ્ય જોવો, એનું સાત્વિકતા જોવો તો એક જ એની રીત રિવાજ લે. પછી લાખો માણસ એને ગમે એટલે કે ને સારું કોઈ કે ને કોઈ નરહું કે કોઈ ભલાર કે કોઈ બુરા કે કોઈ ગમે છે કે એના મનમાં કાંઈ ન હોય. સાધુ ને સંત હોય એને કાંઈ નહીં. સાચા સાધુ સંતની વાત કરે છે એને કાંઈ ન. મને પેલા કોઈ હારો કે કોઈ નરવો કે બોલો કે બુરો કે હમકો ક્યાં હે. પેલા કૃષ્ણ ભગવાન નાનપણમાં હારા હતા ને પછી ગૌટા થઈ ગયા એટલે ખરાબ થઈ ગયા કે ભાઈ ઈ છે કૃષ્ણ જુદો નથી કે બધો અવસ્થા ભેદ છે એનો છે. ગુરુ સ્વરૂપ અને રૂપ એક જ છે. સત્ય એક જ કહેવાય, બે કહેવાતું નથી સંસારમાં. કેવું સત્ય એક જ કહેવાય, સત્ય એક જ કહેવાય બસ. સત્યના ટુકડા થાય નથી. ત્રણ કાળમાં ટુકડા સત્યના થતા નથી. આકાશના જેમ ટુકડા થતા નથી એમ સત્યના ટુકડા ન થાય, કારણ સત્ય જોયું નથી. સત્યનું પાલન કરવાનું, સત્યનો વિશ્વાસ રાખવાનો. સત્યને વિશ્વાસને સદાય ઋષિ કીધા. આપણે ધણીએ જરા સૃષ્ટિ રચાવી ત્યારે અષ્ટકુળ પર્વત ને નવકુળ નાશ. વિશ્વાસ, વિશ્વાસની દ્રઢતા. વિશ્વાસ પછી દ્રઢતા આવે, પછી શ્રદ્ધા આવે, પછી નિષ્ઠા આવે, તે પછી નક્કી. ઓહો કેટલા મુદ્દા હતા, 5 આવ્યા. 5 સ્તંભ પકડવા એટલે આ 5 સાંભળવા નિશ્ચય થઈ જાય. આવો નિષ્ઠા આવે, નક્કી થાય, સારી. શિવરાત્રીના મેળામાં જાઓ તો ઠેર ઠેર આવતીમાં ભજન જ થતા હોય, બીજું કઈ સાંભળવા જ મળે નહીં. ચાલો ત્યાં હું કામ આ થાય બેન થતા હોય તો શિવરાત્રી મેળામાં કઈ વાંધો છે? એ માણસ ત્યાં ભજન જ મળે તમને. ભજન કરવાનું મળે, ભોજન મળે, બીજું કાંઈ મળે જ નહીં. બહુ પ્રભુ કૃપા હોય ને સંત એવા હોય તો વળી ભજની કોને આનંદ મોજ કરાવી દે, લૂંટાવી દે, આખરે ઉતારો એમના ઉતારો. કેવો હા ઉતરી જાય એમના ઉતારો દો. કેવો ઉતરી અમારે મુદ્દે તો ભજન છે એ સામાન્ય વસ્તુ. પથરા તોડી નાખે, પથરા પીગળાવી દે ભજન. પુરાવા છે 575. જો તોડીરાની હાથમાં રામ સાગર જો જેસલને ઉભો કર્યો હોય તો પછી શેનાથી કર્યો છે? આર્તનાથથી આરાધથી જ કર્યો ને. એમાં તો ગુરુ નહીં હોય, એમાં તો ગુરુ હતા. યુગ જુદો હતો, અત્યારનો યુગ જુદો. પેલાનો યુગ જુદો હતો, અત્યારનો યુગ જુદો. એ સાચા સંતો એમાં કોઈ ફેરફાર નથી, એ જ પરમારથ છે. પણ ઓલું અત્યારે જે પરમારથ થાય છે, અત્યારે જે કાંઈ તેલબંધી થઈ રહી ખોટી નથી, પણ એમાં થોડુંક અહમ ને અભિમાન આવ્યું. ઓલામાં એ નહોતું આવતું, આટલું છે. શહેરમાં કાંઈ નહીં, ઈ નહીં રીત રિવાજ, ઈ નહીં છે. સૂર્ય ઈની છે, ચંદ્ર ઈની છે, તારા ઈની છે, પૃથ્વી ઈની છે, દરિયો પણ એનું બધું ઈની છે, 5 તત્વો ઈની છે, 3 ગુણ ઈની છે, પછી પ્રકૃતિ પણ ઈને. એમાં કાંઈ ફેરફાર થયો નથી. ફક્ત ફેરફાર સોબત ને સંગત થઈ જાય છે.
કોઈ વખતે રાબડામાં પ્રકૃતિમાં ફેરફાર થાય, બીજું અથડામણ થાય ને તમે અક્ષરની મારામાં ભજન કાલ બેઠા ટૂંકું જીવન છે આપણું તમારું. હવે કાંક તો કરી લો. ટૂંકા જીવનની અંદર ક્યાં સુધી ગડબડા થાય? હાવ ટૂંકું જીવન. થાય તમે સ્મરણ કરો, સાધના ના થાય કાંઈ અને કોઈ કાંઈ ન આવડે. હું તો કાંઈ કરતો નથી, કાંઈ ન આવડે, કાંઈ નહીં. એકાદમાં બેસીને તો એની હે ભગવાન, એ તું મારો છું, તું તો કયો હું તારો છું, એટલું કહી દો બસ કાફી થઈ પડે છે. સ્વીકાર કરી દે, જરૂર સ્વીકાર. એનો સ્વીકાર પરમાત્મા કર્યો. મહાત્મા તો વ્યાપક ને વ્યાપક સ્વરૂપ છે એમ કેવું. તો રામજીજી મહારાજ ને રામ ને કૃષ્ણજી બધા એના અવતારો છે, અંશા અવતારો છે. કેવા પૂર્ણ સ્વરૂપ તો એ વ્યાપક ને વ્યાપક છે એને કેવું. એ સત્તાધીશ માણસ રામદેવજી, રામકૃષ્ણ ઇત્યાદિ નર્તન સ્વરૂપ સત્તાધીશ છે. અને એમાં આપણો ભેદ શું? આપણે અસત્તાધીશ છે ને એ સત્તાધીશ. ગુરુ શિષ્યમાં ભેદ શું? ચડવા દે કઈ નહીં. તમારામાં હાથ પગ છે, મારે એમાં હાથ પગ છે, તમારે 10 દ્વાર છે, મારે 10 દ્વાર છે, મારા બધું છે, તમારે બધું શું કાંઈ ફેરફાર. ફક્ત ફેરફાર એટલો હોય, સાધારો નથી. કેવો કેવો હાલના સંતો જે કાંઈ થયા છે, હાલના યુગમાં એ પરમાર્થી પુરુષો હોય, સેવાદારી હોય, એને આપણે માથું નમાઈ દેવાય. હજી વાત કેવા એ ભજન કરે છે કે નથી કરતો એ આપણે કાંઈ જોવાની જરૂર નથી. સમરણ કરે છે ને કેવું પીલું કરે છે એવું કાંઈ નથી જરૂર. એ સેવા બંદગીને પરમાર્થ શું કરી રહ્યા છે, બીજાને ઉપયોગી કેટલો બન્યો છે ને બીજાના આત્માને તૃપ્તિ ને પ્રાપ્તિ કેટલી કરાવી, બસ સાક્ષી છે આ યુગમાં. હાલનો યુગ પેલાના યુગની વાત છે ભાઈ. સદયુગમાં આમ થઈ ગયા, ત્રેતામાં આમ થઈ ગયા, દ્વાપરમાં આમ થઈ ગયા. હવે થઈ ગયા હાલો એના ગુણ ગાઈ નાખ્યા આપણે. પણ હવે અત્યારે કેમ આ યુગમાં હવે કોઈથી થાય એમ કોઈ ઉઘાડા પગે રાખવી, એ જોડવું ફેરવવી અને એ રજી માગવા જાવી. દાદા મેકરન ને બીજા ને ત્રીજા માન પુરુષો થઈ ગયા, જોડવું ફેરવી ટુકડા ઉઘરાવાય છે. સીતારામ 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 કરી હે ગુરુ રામ કરી જેને જોડ્યું હાથમાં ઉઘાડા પગ રાખીને ફેરવી અને ઘરે ઘરે ટુકડા માગીને એ જોયું છે પછી ખોરાયું છે. ખોટું નથી. સીતાપુરા નિર્માણ મહાદિકેશન નિર્મોહી એને ધન્યવાદ ઉઘાડા પગ રાખીને ખોરાવે. અને ઉઘાડા પગ રાખીને ખોરાવે ત્યારે સમજી જવાનું. ત્યારે પાસે બે ભલે કોઈ દી તમને ન બોલાતા હોય અને તમને જયારે ગુરુ પૂર્ણિમા આવે કે ગમે ત્યારે આવે, ભલે ધનજી વખત તમે કદાચ ન બોલાવતા હોય, હવે અમારી દ્રષ્ટિમાંથી ધનજી ક્યાં વી છે અને બોલાવે. સમય આવે ત્યારે બોલાવે છે. ધના હાથ બાપા આજે ચા તો પીધો થોડો કે ભાઈ થોડો થોડું દીકરી તો ખાય ને ત્યારે સમજી જવાનું કહો આપણે માટે કઈ પ્રેમ ગયો, આપણે માટે ભાવ ગયો નથી. અને સદગુરુનો ભાવ કોઈ જતો જ નથી, લખી જાય. સદગુરુનો ભાવ જાય તો સદગુરુને લખી જાય. કોઈની નિંદા તો કરવી જ નહીં. હું તો ના પડું, કોઈની નિંદા નથી.
કોઈની નિંદા ન કરશો. આ જગત કોઈની નિંદા ન કરશો. પણ એમાં સદગુરુ નિંદા તો કરવી જ નહીં. કદાચ સંસારી નિંદા થઈ જાય આપણે સંસારી રહ્યા છે, પણ સદગુરુ તો નિંદા નહીં કરવી. કારણ કે ભગવાન નારાયણ એના કેવા ભગવાન સંત અને સદગુરુ મહારાજ મારું સ્વરૂપ બેસરું બતાવે. અને સદગુરુ છે એ મારું સ્વરૂપ છે. હે અર્જુન, રામજી જે છે કે લક્ષ્મણજીનું સંત અને સદગુરુ મારું સ્વરૂપ. રામજી મહારાજ કીધું તમે એની સેવા નથી, એની સેવા તમે કઈ ભૂખ્યો ઢગલો કરવાથી રાજી થઈ જતો તો મને લાખ 2 લાખ રૂપિયો 5 લાખ આવી હું રાજી થઈ જાઉં. ના ના, પૈસા બીજાના મૂકતા પૂછ્યા ત્યારે યારો શબ્દ ક્યાં અમે તો ભાવ પ્રેમને ભોગી. ભાવ તમારો જોઈને અમે રાજી થઈ જાય. પ્રેમ ભાવ જોઈને, પ્રેમ તો આગી વસ્તુ છે. ભાવ ભાવ જોઈએ અને ભાવની કિંમત થાય. ભાવ વિના ભોજન કહેતા, ભાવ વિના ભોજન શું હતા? એમાં સ્વાદ શું આવે? ભાવ. હવે આ મહેમાન આવ્યા છે, હવે હવે અહીંથી જાય તો સારું. કેવું એટલે ભાઈ તું ના કે હા કે રહેવાના તો શું કરે ભાવથી ખોરાવી દે નહીં જાય કેવા રવા દેવા હરે કરાવી દે બધા આપણે. તો ભાવથી ભોજન કરાવવું અને નારાજથી ભોજન કરવું એ બધા ભાવથી સુકામ. ભક્તિ કરવી છે તો ભાવથી સુકામ ન કરે. ગાવું છે તો ભાવથી સુકામ ન ગાવું. સેવા કરવી છે તો ભાવથી સુકામ ન કરવી. તમારે શેર કરવી તો ભાવથી સુકામ કરો. બળજબરી તો કોઈ છે નહીં આમાં. અને સેવાને તેલ કર્યા પછી બદલો માગતા નથી. અમારે એક પ્રાથમિક ભૂમિકા કાઢી જવાની. સેવા અને તેલ ભજન કર્યા પછી બદલો ન માગે. બેને વાલા દેતા બદલા ક્યાં એના નથી. અમારે ભાવે ભજન કરી ભજન છે એ જ ભ્રાંતિ તોડે. અને એ જ ભ્રાંતિ તોડે. ભજન એ જ ભેદ તોડે. એની આગળ ભજન છે ને ભજન ગાય એ જ ભેદ તોડે. એ ભજનિક જે સાચા ભજન છે ને એકબીજાને આવડી જાય. ભજન છે ને એ જ એકબીજાને આવડી જાય. ભજન છે એ જ ભ્રાંતિ તોડે. ભાઈ બીજું કાંઈ જેની આગળ નથી ભજ ભજન કરે ભજન કરાવે એ ભ્રાંતિ. આ તે ભ્રાંતિ તોડવી કાંઈ જેવી તેવી વાત. ભજન જ ભ્રાંતિ. ભજન એ ભેદ તોડે. તમારા મારા ભેદ પડ્યા હોય ને એ કોણ તોડાવી નાખે? ભજન. ભજન સમરણ કરતા હોય એ ભેદ તોડે. ભક્તિમાં આ મોટા મોટી કરામત. ભ્રાંતિને ભેદ તોડાવે અને ભાવ શુદ્ધ કરાવે. ભાવ શુદ્ધ ભાવ આવી ગયો. પછી ભાવ આવ્યા પછી ભાવ વિહોરી બને. ભાવ ભાવમય બને. ઓલા નરસિંહના હાથમાં મસાજ રહી ગઈ અને ભાવમાં એને હાથ બળી ગયો. નરસિંહ મહેતાનો હાથ બળી ગયો તોય મસાજ હાથમાં.
ભાવમાં ઈસુ છોડીએ ચડ્યો પણ એને ભાવ મનુષ્ય છોડીએ ચડી ગયો ભાવમાં ઈસુએ આમ થાંભલા આપે સીધા ખુદા પણ ભાવ હલતો ભાવમાં દંડ દાખલા તરીકે ભાવની અંદર જ ધૂપકો માર્યો ને અજમલજી બીજું હું દરિયામાં ધૂપકો નકર ખબર નથી કે દરિયામાં પડી મરી જઈ અજમલજી રાજા ભગવાનની આગળ જાય ધૂપકો મારી એટલે પછી અંત્યેષ્કરનો ભાવ ત્યારે વૃત્તિ એક થઈ જાય એમાં ઈ ભાવ નીકળે પછી ઈ ભાવ વાળું ભોજન તમે ખાઓ એ તમને આમ જો ઈ સ્વાદ એનો આવે એ રસમયતા એની આવે અરે રડવું પડે આંખું રૂચે આ રૂચો તો રૂચે પણ ભાવવાહી આંખું રૂચવા વાળો તો ઈશ્વરને ગુરુ સિવાય જગતમાં સંસારમાં સંસાર બેતા સંસાર શરીર એનું છે તો ભાવ મળવો ને કદાચ તમને હું ના કહી કદાચ તમને ગમે ત્યાં જાઓ ને તમને ભાવ ન મળે તો તમે એની નિંદા ઠેકાણે ગયા ભાવ પ્રભુ તમને વધારે કરી દેવો કેવું ત્યાંથી ટૂંકો પાડો કપાઈ ગયું નહીં તો જ્યાં જઈને આપણે પછી એની યાદી આવે ને એ યાદી સતાવે ને આપણે એ નિંદા કરી દઈએ કેવું એટલે આપણા ભાવમાં ખામી છે ભાવ મસ્ત ભાવ વાહી ભક્તિમાં ચાર પદ ભક્તિમાં ચાર પદ ભાષ્યતા દાસ્યતા વાત્સલ્યતા અને માધુર્યતા વાસ્તવિકતા બતાવે કોણ ત્રણ બતાવે એક પોતાની માં વાસ્તવિકતા એક ગાય માતાજી વાસ્તવિકતા અને સીધો વાસ્તવિકતા બતાવે ત્રણ વાસ્તવ્યતા બની માણસના કાળજા તોડી નાખ્યા હોય માણસના તો બે કઠોર ગમે તેવા હોય વાસ્તવ્યતા એ નહીં પાણી ભરવા ગઈ હોય છોકરામાં બાળકને રાખ્યું હોય પાણી ભરી નાખે પણ એની સ્ફૂર્તા ક્યાં હોય પાણામાં પોઢેલા હોય એમાં હોય એની માની સ્ફૂર્તા એની હોય ત્યાં જ હોય આ વાસ્તવ્ય છોકરો જોવે શું કરતો વાસ્તવ્યતા ભાવ અને જે છોકરો આગો બેઠવો ને તો એ છોકરો રમતો ને માં જ્યાં બેઠી છે ને તે દોડીને માના ખોળામાં જાય બીજો ત્યાં ક્યાંય ન જાય બીજે કઈ નથી બીજી વાસ્તવ્ય સદગુરુ હદ કરી નાખે એ વાસ્તવ્યતાને ઓળખાવો એ વાસ્તવિકતા પ્રગટ કરવી ને એ વાસ્તવિકતા જાણવી જણાયેલી નથી બાકી કોણ સમજી શકે વાસ્તવિકતાના ભાવ કોણ શું કરતો હોય કેમ કરતો હોય ભલે સદગુરુ હજારો ગાઓ માટે બેઠો હોય
તો એની સુરતા રમતી હોય શું કરતા? કેમ હશે? આ એની વાત્સલ્યતા બતાવે, સદગુરુની વાત્સલ્યતા માતા કરતા અજબ. અગર એ કલ્યાણકારી વાત્સલ્યતા છે, એ જીવનું કલ્યાણ છે. સદગુરુની વાત્સલ્યતા મોટા. ત્રીજી વાત્સલ્યતા ગાયની. એના શિષ્યને કોઈ સદગુરુ મહારાજના કોઈને શિષ્યને વાંકું બોલે, કોઈ શિષ્યને સદગુરુ આગળ એના શિષ્યોને વાંકું બોલે તો સતત સદગુરુ કે ભાઈ તું મૂકી દે ને ભાઈ, ગમે તો ગાંડો ઘેલો તો મારો છે ને બાપા. હા, એની વાસ્તવિકતાના ભાવ તો અદભુત. ગાય માતાની વાસ્તવિકતા. એને વાસરું આગળ એને આવે, અને વાસરું આગળ આવે એને વાસરું ને એને ચાટતી હોય, એના વાસુરની ચાટ હોય. બસ એની આમાં ગાયની વાસ્તવિકતા વાસુની ચાટતી હોય. સદગુરુ મહારાજે પંપાળે, બોલાવે, ચલાવે, એની વાસ્તવિકતા એમ ગાયની વાસ્તવિકતા ચાટતી હોય. અને કદાચ એના વાસુને કદાચ કોઈ એના વાસુને આમ અડવા જાય ને તો ભાવ કરીને ભીખ મારે, અને આવવાનો છે વાત્સલ્યતા. ને ભગવાન વાત્સલ્યતામાં જ પ્રગટ થાય છે. પ્રથમમાંથી પ્રગટ જો થયા હોય તો વાત્સલ્યતામાં. લક્ષ્મી મહેતાએ સ્વરૂપ ધાર્યું કર્યું તો વાત્સલ્યતા. રામજીજી ભગવાન ક્યાં પ્રગટ છે? વાત્સલ્યતા. રામજી, કૃષ્ણ ઇત્યાદિ વાત્સલ્યતાના ભાવ. સદગુરુ લક્ષ્યાર્થ, જ્ઞાન માર્ગનું લક્ષ્યાર્થ. જ્ઞાન માર્ગ છે ને, જ્ઞાન માર્ગનો વિરહી લક્ષ્યાર્થ ના હોય કોઈ દિવસ. જ્ઞાન માર્ગ છે એ બુદ્ધિનો વિષય. આને સોની નોટ કહેવાય, આને પચાસની નોટ કહેવાય, આને નારી કહેવાય, આને નર કહેવાય, પુરુષ પ્રકૃતિવાદ આવે, જ્ઞાન માર્ગ આવે. સમજના જાણના અને માનના. સમજના એટલે જ્ઞાન માર્ગમાં સમજાય પુરુષ પ્રકૃતિવાદ, સત્ય અસત્ય, જળ ચૈતન્ય કેને કહેવાય, શ્વાસ ઉશ્વાસ કેને કહેવાય, દમગદ કેને કહેવાય, ફાસ અનુફાસ કેને કહેવાય, અડદ ઉડદ કેને કહેવાય, પિંડ બ્રહ્માંડ કેને કહેવાય, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેને કહેવાય, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ સૂર્ય કેને કહેવાય. એ બધું એ કહી શકાય, માહિતી આપી શકાય, અનુભૂતિ ન કહી શકે, માહિતી આપી શકે, માહિતી આપે. રાગ ગવાય છે એ વસ્તુ જુદી આવે. રાગ ગાય છે એ સત્ય રાગ ગાય છે. રાગ જે ગાય છે ખોટા નથી, પણ રાગની ઉત્પત્તિ ક્યાં છે? પેલા રાગોની અંદર હાલમાં પ્રાથમિકતામાં કલ્યાણની પેઢી રચના આવી છે. તો મૂળભૂત સ્વર જે છે, સ્વર છે ને ઈશ્વર, સ્વર નાદ બ્રહ્મ. ધ્વનિ ના તો સ્વર થાય નહીં, સ્વર નાદ બનશે. ઈ સ્વર, ઈ એટલે પરમાત્મા પૂર્ણ સ્વરૂપ, એનો જે સ્વર છે નાદ બ્રહ્મ રૂપે ઈશ્વર છે. પણ તો પ્રથમ રાગ સંગીતના સ્થાપકો, જેમ સૃષ્ટિના સ્થાપક, એમાં સ્વર નાદ બ્રહ્મના સ્થાપક, સંગીતના સ્થાપક શિવ છે, શંકર છે. તો એને પ્રથમ રાગ થયો, કેવી રીતે નીકળે? પ્રથમ રાગ ભૈરવ શિવકંઠ ભયો. प्रथम राग भैरव शिव कंठ भयो है, दूजो मेघ मल्हार
घटाओ से आयो है कि मल्हार राग आयो क्यांथी? प्रथम आ राग ભૈરવ શિવકંઠ ભયો કંઠમાંથી કેમ નીકળ્યો? હૃદયમાંથી નો આવ્યો, કાંઈ નો આવ્યો, કંઠમાં કેમ? ત્યારે હારાહાર ઝેર પીધું હતું ને, સમુદ્ર મંથન માંથી હારાહાર ઝેર પીધું ત્યારે ઝેર રહ્યું ક્યાં? કંઠમાં. જેનો કંઠ સારો એનું બધું સારું. જેનો કંઠ સારો એનો બધી વાત પતી ગઈ. એટલે વાણી સારી છે, કંઠ સારો. પ્રથમ રાગ ભૈરવ से कंठ भयो है, दूजो मेघ मल्हार घटाओं से आयो है, तीसरो शेष हिंडोળ. હવે આ રાગોની માહિતી મળી આવે. રાગો આપણે ગઈએ પણ સિદ્ધ રાગ સિદ્ધ થાય. સંયમ નિયમ જો પાકા કોઈને હોય એ પ્રમાણે વર્તન હોય, સદગુરુ કૃપા મેળવ્યો હોય, પરમાત્માની સાથે કૃપા મેળવી હોય અને ઓતપ્રોતની પ્રક્રિયા જો થઈ હોય તો રાગ સિદ્ધ થાય. તો કોઈ રાગ સિદ્ધ કર્યા છે ખરા? એવી સાબિતી છે, પુરાવા? હા, સાબિતી છે. કેદાર નરસિંહ મહેતાએ સિદ્ધ, કેદાર નરસિંહ મહેતાએ સિદ્ધ. માલકોશ શહેરાત મીરાએ સિદ્ધ કર્યો છે. પણ બાન ઉગર મીરા નાથ હે માલકોશ સિદ્ધ કરે. ગાય છે ખરા? કહેવાનો મુદ્દો મારે જુદો છે, ખ્યાલ કરજો. ગાવું ને સિદ્ધ કરવામાં ફેરફાર છે. સિદ્ધ સિદ્ધ થયો એટલે પ્રાગટ્ય થાય. જે માણસ સિદ્ધ થઈ જાય કે નવનાથ ને 84 સિદ્ધો ક્યાં બેસવું કે ગિરનારમાં સિદ્ધ. સદગુરુ કર્યા ખરા પણ સદગુરુ માન્ય ન થયા. તો રાગ સિદ્ધ થાવ. સિદ્ધ સંયોગીના નથી. સિદ્ધ કરવો હોય તો સંયોગીના ન થાય. અને દરરોજ 6 કલાક 8 કલાક 12 કલાક સિદ્ધ જેને કરવું હોય વાજિંત્ર પાસે, પછી તંદુર હોય ગમે તે હોય પાસે ઓતપ્રોતતા. ઈશ્વરમાં જે ઓતપ્રોતતા થવી એમાં એ રાગોની અંદર જે છે ને ઓતપ્રોતતા થયા વિના કોઈ એકતા સંભવે. રાગ સિદ્ધ કરો. પરમાત્માને સિદ્ધ કરવા હોય તો પરમાત્માને સિદ્ધ કરવા અને સદગુરુને સિદ્ધ કરવા હોય તો એકમાં ભાવ જોશે ને એકમાં પ્રેમ જોશે. તો બરોબર ભાવ અને પ્રેમનું સ્વરૂપ બતાવો. કેવું કેવો રંગ છે એનો? ભાવનો રંગ કેવો? પ્રેમનો રંગ કેવો? એનું સ્વરૂપ કેવું? રૂપ કેવું? શબ્દનું સ્વરૂપ કહી દે કે જૈસા દીપક જરા મંદિર વૈસા શબ્દ કા રંગ કદાચ એ કહી દઈએ, પણ ભાવનું ને પ્રેમનું સ્વરૂપ કેવું? સ્વાનુભવગમ્ય સ્વર સ્વર સ્વાનુભવ ભવગમ્ય સ્વાનુભવ ને પોતાનો અનુભવ. અનુભવ પછી અનુભૂતિ, અનુભવ પછી અનુભૂતિ. રાગ સિદ્ધ કરવો હોય સામે ઓતપ્રોતતા વિના રાગ કભી સિદ્ધ હોતે હૈ. ઓત વાહ નરસિંહ વાહ, તારી કરતા હજી ખડે જ ભાઈ. હે જુનાગઢના ડુંગરામાં આ કેદાર મીરાનો માલકો છે, એના ઘૂઘરા તો જોવો ખડખડતા હશે કેવા. તાન છે દીપક,
તાનસેને જયારે દીપક સિદ્ધ કર્યો છે ને ત્યારે દીપકને એનો ઓર્ડર થયો છે કે તું દીપક રાગ ગા, રવા દો, મારું શરીરમાં ફોલ્લા પડી જશે. છતાં પરાધીન સપને સુખ નહીં. સ્વાધીન તો સારું, પણ પરાધીન સપને સુખ નહીં. સપને સુખ પરાધીન. આધીન તો ઠીક છે, સ્વાધીન પણ ઠીક છે. પરાધીન સપને સુખ નહીં. પરાધીન પણ કોણ છોડાવે? સદગુરુ વિના પરાધીન પણ કાળમાં કોઈ છોડાય છે. સદગુરુ દાતા સિવાય કોઈ છોડાવે. તે સદગુરુ સહીની હોય, નહીં હોય તો વ્યક્તને રાજ્ય કરવા વાળા હોય તો એ કોઈ દિવસ છોડાઈ નથી. એ પ્રમાણે રેણી, એની પ્રમાણે કરણી, એ પ્રમાણે નિષ્ઠાવાન, પ્રબળતા અને વિશાળતાની જેની વિશાળતાની સ્થિતિ આવી ગઈ છે. વૈરાગમાં વિશાળતા આવી જાય. સામાન્ય વસ્તુ છે. વૈરાગમાં વિશાળતાની ચિત્રજ્ઞતા છે. ના પાડી એની તાનસેને કે રવા દો મને એ રાત, બીજા મને ગમે તે રાત કેવો પણ મને એ રાત રવા દો. એ રાત કરતો જ એને અકબરના કહેવાથી ચાલુ થઈ ગયું. નવરત્ન તની ના આગળ તાનસેને ચાલુ કર્યો. તાનસેને ચાલુ કર્યો, સિદ્ધ થયો. રાત ચાલુ છોટા તો બધે દીવા પ્રગટ થવા મળ્યા. દીવા પ્રગટ થવા મળ્યા અને પોતાને ફોડલા પડો. આની શક્તિ, આનામાં તાકાત. જો રાગોમાં તાકાત હોય તો પરમાત્માના સ્મરણમાં કઈ તાકાત હશે? પણ આપણો ઓતપ્રોત ખ્યાલ નથી, ખબર નથી. તાનસેને ચાલાને ફોડલા પડી. હવે એને બુજાવે કોણ? સાપેક્ષ સ્થિતિ જોઈને મલ્હાર વિના કોઈ દી રાગે ભાઈ. મલ્હારનું પાણી એને માથે જો પડે તો જ એને ફોડલા આવે. દવાથી તો મોઢે એમ નતો. ઝેરનું મારણ ઝેર જ છે. સુરતાને મારણ સુરતા જ છે. શબ્દને મારણ શબ્દ જ છે. અને સદગુરુનું ધારણ સત્ય છે. મારણ નહીં, સદગુરુનું ધારણ સત્ય છે. ફોડલા પર બે બાકડો ફરવા લાગે છે. હાલ કોણ? અકબરે કાઢી ખોટું કર્યું कि तुम जाओ, बस क्या मैं थोड़ा दिन की जिंदगी है मेरी, जहां अपना आपके रोटी खाई है ना मैंने, इसलिए आपके हुक्म से पराधीन हो गए थे मैं. तो भजनकार ने और संगीतकार ने कोई दी पराधीन न थो. साचा सदगुरुना બંધાને પરાધીન ન થવું. બંધાવો નહીં. સદગુરુ તો બંધન ને નિર્બંધન છોડાવે, હવે નહીં. જખડે છે ફરતા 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 વિસનગરમાં આવ્યું. તાન છે અને ત્યાં રાધાને તાની કરીને બે છોકરીઓ નરસિંહ મહેતાના વંશની પાણી ભરવા બે બહેનો આવી છોકરી આપી. આમ જોઈ કદડામાં રહેલો
એને કદડો જ જોઈએ પાણી. બોલી બેન ને બેન બેન એક વાત કહું શું છે કે આ જે માણસ છે ને એને રાગે કોઈ હેરાન કર્યો છે અને એની હિસાબે એનું શરીર ફુલ્લા થઈ જાય. તને કેમ ખબર પડી? બેન પૂછે જ બીજી, તને કેમ ખબર પડી? સાચો વૈદ હોય ને એ સામે ઉભેલા હોય ને તરત જ કહી દે કે તારે આ દરજ છે. સાચો વૈદ હોય ને એને આમ નાડીએ જોઈ ન પડે, મોઢામાંથી આકૃતિમાંથી કથન કહી દે કે તને આ દરજ છે. સાચો વૈદ, સાચો સદગુરુ મળે ત્યારે કહી દે એનું કઈ ફળ દિન તે મારી નિશાની કહી દે, તારું ચક્ષુ આવા છે, તારું હૃદય આવું છે. એવું કરવું કે ચાલ કરી આપણે બાપુજી રજા લીધે. બાપુજી આગળ ગઈ. બાપુજી એક વાત કરીશ. એક પુરુષ છે અને કીચડમાં પડ્યો છે અને એ રાગને સિદ્ધ કરેલો પુરુષ છે, પણ તમે આજ્ઞા જો પિતાશ્રી કરો તો અમે મલ્હાર રીત મલ્હાર ગાય છે. બધા બેટા કોઈનું ભલું થતું હોય એની માટે તો તું શીખેલી છે. કર ભલા સો હો ભલા गए और नहीं तो चाहेगा किसी का बुरा तो खुद ही बुरा हो जाएगा. माटी का पुत्र एक दिन माटी में मिल जाएगा. कर भला तो हो भला. રાગ સિદ્ધ કરે તો શું કામનો એને વિચારતો કે ઉપયોગ કરી લેવા દે. તમારે અગર પૈસા ખૂબ થી આવે તમે ઉપયોગ ન કરો તો હું તમે જવાબદારી હારે લઈ જવાના હતા. તમારે અગર વસ્તુ હોય કાંઈ હોય ને તમે બાટો નહીં નો અને પોતે પોતે ખાતા ને બીજાને બાજુમાં ઘરવાળા રહેતા હોય એને તમે ન બાટો તો તમારે શું કરવા છે. તમારી સદગુણની કૃપા મેળવી હોય તો બીજાને અપનાવી તો સરખી સંયમની સાધના બરોબર ચારિત્રવાન બનાવીને નિશાની પ્રબળતાથી ઘડાવી દે. નક્કી હોય તમને તો અને સિદ્ધ કર્યું હોય તો, નહીં તો નહીં. વ્યક્ત કરેલી વાત નથી આ. એ વ્યક્તની વ્યક્તમાં ન નિષ્ઠા કઈ દિવસ શક્ય નથી. ગાય ન્યા છે અને ગાયને ચલાયો રાગ. તંબુર લઈને ચલાયો ચાલતા વખતે મેઘ તાકાત છે. પરમાત્મા અધીન છે. સ્વર ને ધ્યાન રાખજો. નાદ બ્રહ્મ ને અધીન છે. આર્તનાદ છે ને કહેવામાં આવે. નાદ બ્રહ્મ છે ખરો પણ આર્તનાદ જેમ મેઘ મલાર સિદ્ધ કર્યો હતો તાની એમ આર્તનાદ. તો આર્તનાદ નો પુકાર પ્રમાણ છે. ભૂતવાદ પુરાવા છે. હા गुजरात को विपद पड़ी मन में जबान जो हरी हरी गुरु ने शरीर फाड़ दिनायो आर्धनाथ सिरोचा. निर्गुण બ્રહ્મ હોવા છતાં સગુણ બ્રહ્મ રૂપ ધારણ કરી ફળ દઈને જૂઢને આવી ઉભો રહ્યો ગુજરાત આગળ અને ઉગાડી લીધો ગજને. પાણીમાંથી ઉગાડ્યો. આર્તનાદ ધર્મમાં પ્રગટ થયો. આર્તનાદમાં પહેલા આર્તનાદ નાદ બ્રહ્મની વાત સાથે સ્વર સાથે લો તો આર્તનાદ. બોલો દુશાસન દ્રૌપદીના ચીર પૂરી પૂરી ભરી સભામાં ભીષ્મ પિતા બેઠેલા આ બેઠેલા કેટલાય મોટા મોટા વડીલો બેઠેલા અને દુશાસન ચીર ખેંચવા મળ્યો. બચારો થાકી ગયો. પરસેવો રેલમ સેનો વળી ગયો અને કે છે